આમ કર ને હવે ચાની જરૂર નથી. ખોવાય નહીં ને એટલે હાથ મારી દો ને ભાઈ, એમાં શું હે? नमस्कार दोस्तों, आशा रखता हूँ कि आप सभी लोग घर पर ठीक हैं। તો મિત્રો, જે અહીંયા પેલા જૂનું ટીવી હતું, આ જ વખતે એવો વિચાર કરેલો કે આ સાઈડ ટીવી રાખીશું, વાયરને સરખા કરીશું